Good morning, student. Standard third subject Gujarati in textbook, page number 119, lesson number 8. કીડી હઠી કે હાથી હશે? ચાલો ગાઈએ ગીતડો. સ્ટુડન્ટ આપણે ગીત ગાઈશું અને પછી એના પર ક્વેશ્ચન સોલ્વ કરીશું. ઝાડની સાથે દોસ્તી મારે પાનની સાથે દોસ્તી, હળિયા ભળિયા પંખીઓના ગાનની સાથે દોસ્તી, દરિયા સાથે દોસ્તી મારે કાંઠા સાથે દોસ્તી, ઘડિયા ઘડિયા શેરડીઓના સાથે દોસ્તી, કેરમ સાથે દોસ્તી મારે કોળી સાથે દોસ્તી, રંગ રંગના કાગળની હોડી સાથે દોસ્તી, મમ્મી સાથે દોસ્તી મારે પપ્પા સાથે દોસ્તી, સોથી મારા ઘડિયા ઘડિયા ગપ્પા સાથે દોસ્તી. કવિના લેખક છે સુરેશ દલાલ. હવે પેજ નંબર 120 પર શોધો અને લખો. ચિત્રમાં કોણ ક્યાં ક્યાં સંતાયું છે? પિક્ચર દેખાય છે, તેમાં જાનવરોના નામ છે અને ક્યાં સંતાયું છે, અને નીચે આપેલા છે 1, 2, 3, 4 અને 5 પ્રાણીઓના નામ, અને એની સામે કયું પ્રાણી ક્યાં સંતાયું છે તે જગાનું નામ ગુજરાતીની ટેક્સ્ટબુકમાં લખવાનું છે તમારે. પેજ નંબર 121 ઉપર દોરો રંગ પૂરો. ચિત્ર 4 જેવું ચિત્ર દોરો. આખું પેટ, શ્રમ આખું માથું, શુદ્ધ બધા પગમાં, સ્વ મનપસંદ રંગથી લખો. તો પેજ નંબર 121 ઉપર તમારે હાથીનું પિક્ચર ડ્રો કરી અને નીચે દોરવાનું છે અને તેમાં રંગ પૂરવાના છે. આ તમારું ગુજરાતીનું વર્ક ગુજરાતીની ટેક્સ્ટબુકમાં કરવાનું છે. થેન્ક યુ.